આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. તમારે બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, વાહન, પશુ, કાર, બાઇક લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના પર ક્લિક કરી બીજા વાહન અને પશુ તમે લઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જોજો. નવા વિડીયો દરરોજ જોવા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, દાદુભાઈને વેચવાનું છે. મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. મોડલ 2010ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. એન્જિન આખું પાવરફુલ. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે. કંપનીનો કલર છે. ગેર હાઇડ્રોલિક 100%. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર. બેટરીનું કન્ડિશન પણ સારું છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો પણ જોવા નહીં મળે. ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના. દાદુભાઈએ ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,80,000 રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર ઓછી કિંમત પણ થઈ જશે. આ કિંમત ફિક્સ રાખેલી નથી. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, સણોસરી ગામે જોવા મળશે. વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક દાદુભાઈનું નામ આપેલું છે. 989824 વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.